નીલકંઠ શાળા પ્યોર વતી અશોકદેવના જે શિયાળ ધોરણ 6 ના પ્રકરણ 10 માપનમાં ગણિતમાં જે સમાપન તરફ જઈ રહ્યા છે ત્યારે આખા એ પ્રકરણમાં ચોરસ અને લંબચોરસ વિશે આપણે વિગતવાર અભ્યાસ કર્યો, જેના 4 સૂત્રો આપણે જોયા. ચોરસની પરિમિતિ એક સાદું સૂત્ર એમ લખી શકાય કે બધી બાજુનો સરવાળો, પરંતુ એની ચોરસની દરેક બાજુ સમાન હોવાથી બાજુને જો આપણે એ કહી દઈએ અથવા તો ધોરણ 6 પ્રમાણે લંબાઈ કહીએ તો 4 ગુણ્યા લંબાઈ એવું ચોરસની પરિમિતિનું સૂત્ર આપણે જોયું કે ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. એ જ રીતે લંબચોરસની પરિમિતિ એમાં પણ લખી શકીએ કે બધી બાજુનો સરવાળો. લંબચોરસની બધી બાજુ જો લઈએ તો લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, 2 વખત લંબાઈનો સરવાળો આવે, 2 વખત તો પહોળાઈનો સરવાળો આવે. એના બદલામાં કોમન લેતા સૂત્ર એવું બને કે લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ કૌંસ પૂરું, એટલે કે કૌંસ સાથે 2 ગુણાકારમાં આવે. કૌંસની અંદર લંબાઈ વત્તા પહોળાઈ, એ લંબાઈ અને પહોળાઈનો આપણે સરવાળો કરી લઈએ અને એને 2 વડે ગુણી નાખીએ એટલે લંબચોરસની પરિમિતિ મળે. પછી ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર જોઈએ તો ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ, એ રીતે ન લખવું હોય તો લંબાઈનો વર્ગ, એ રીતે ન લખવું હોય ને કોઈ બાજુને લંબાઈને તમે એ ધારી લો તો એનો વર્ગ અથવા તો એ ગુણ્યા એ એમ લખી શકો. લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈને જો તમે L ધારી લો, પહોળાઈને તમે B ધારી લો અથવા લેન્થને L બોલો, બ્રીથ એટલે પહોળાઈને B બોલો, તો લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, જેનો ઉપયોગ આપણે આ 12મા દાખલામાં કરવાનો છે. દાખલા નંબર 12માં 2 લંબચોરસ પ્રદેશના માપ આપણને નીચે પ્રમાણે આપ્યા છે. એક લંબચોરસનું માપ છે 100 સેન્ટીમીટર અને 144 સેન્ટીમીટર. એમાં જે લાંબી બાજુ છે એને લંબાઈ કહી દઈએ તો એ વિભાગમાં જે લંબચોરસ આપ્યો છે એની લંબાઈ 144 સેન્ટીમીટર, એની પહોળાઈ 100 સેન્ટીમીટર. બી વિભાગમાં જે લંબચોરસ આપ્યો છે એની લંબાઈ 70 સેન્ટીમીટર છે અને પહોળાઈ 36 સેન્ટીમીટર છે. આ બંને લંબચોરસના પ્રદેશમાં 12 સેન્ટીમીટર લંબાઈ અને 5 સેન્ટીમીટર પહોળાઈ વાળી ટાઇલ્સ લગાવવાની છે. તો પ્રશ્ન છે કેટલી ટાઇલ્સ આ બંને પ્રદેશો માટે જોઈશે. બંને પ્રદેશના ક્ષેત્રફળ આપણે શોધવા પડે, સામે ટાઇલ્સનું ક્ષેત્રફળ પણ આપણે મેળવવું પડે. એટલે આપણે અહીંયા એ વિભાગ શરૂ કરીએ છીએ. તો એ વિભાગમાં માપ આપ્યા છે 100 સેન્ટીમીટર અને 144 સેન્ટીમીટર. મોટી બાજુને લંબાઈ કહી દઈએ તો વિભાગ એ માટે લંબચોરસની લંબાઈ 144 સેન્ટીમીટર, પહોળાઈ 100 સેન્ટીમીટર, એ લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ છે 144, પહોળાઈ છે 100,
ગુણાકાર કરવો પડતો નથી ખરેખર, પરંતુ જો ગુણાકાર કરી લઈએ તો છેદ ઉડાડવામાં આપણે મોટા ઘડિયાનો ઉપયોગ કરવો પડશે. છતાંય ગુણાકાર કર્યો છે. 144 ગુણ્યા 100 કરતા 144 એકા 144 અને બાકીના બે ગંડા લગાડીએ આટલા સેન્ટીમીટર સ્ક્વેર આ લંબચોરસ પ્રદેશનું ક્ષેત્રફળ છે. એમાં આપણે ટાઇલ્સ લગાવવાની છે. એટલે એક લંબચોરસ ટાઇલ્સનું ક્ષેત્રફળ મેળવીએ તો ટાઇલ્સની લંબાઈ 12 સેન્ટીમીટર, પહોળાઈ 5 સેન્ટીમીટર છે. આના ઉપરથી આપણે એક લંબચોરસ ટાઇલ્સનું ક્ષેત્રફળ મેળવીએ લંબાઈ ગુણ્યા પહોળાઈ. ટાઇલ્સની લંબાઈ 12 સેન્ટીમીટર, પહોળાઈ 5 સેન્ટીમીટર, એટલે 12 × 60 સેન્ટીમીટર સ્ક્વેર. એક ટાઇલ્સ 8 ચોરસ સેન્ટીમીટર. અહીંયા પણ ચોરસ સેન્ટીમીટર. આ 10મા ધોરણનો એકમ તમારે ચોરસ સેન્ટીમીટર 60 ચોરસ સેન્ટીમીટર એક ટાઇલ્સ જગ્યા રોકે. આપણી પાસે છે 14400 ચોરસ સેન્ટીમીટર. તો કેટલી ટાઇલ્સ જોઈએ? તો આપણે ત્રિરાશી લખીએ કે 60 ચોરસ સેન્ટીમીટર ક્ષેત્રફળમાં જોઈતી ટાઇલ્સ બરાબર 1. આપણી આગળ કુલ વિભાગ એ લંબચોરસનું ક્ષેત્રફળ છે 14004. માટે 14400 ચોરસ સેન્ટીમીટર ક્ષેત્રફળમાં જોઈતી ટાઇલ્સ બરાબર કેટલી? ત્રિરાશી પ્રમાણે 60 નીચે જશે. એક મીંડું પણ ઉડી જશે. 1440 ને આપણે 6 વડે ભાગવા પડશે. 6 × 12, બે વધ્યા ઉપરથી 4 થાય, 6 × 24. શેષ વધતી નથી એટલે જે લાસ્ટ 0 છે એ નીચે ઉતારવાને બદલે આપણે ક્યાં ચડાવી દઈશું? એટલે 6 વડે છેદ ઉડાડતા 240 મળે. એ 240 જે મેળવેલી ટાઇલ્સ છે તો વિભાગ એ લંબચોરસ પ્રદેશમાં 240 ટાઇલ્સ જોઈશે. થોડી હાઇલાઇટ જરૂર કરવાની જવાબને. તો તમે જોયું બાળકો કે લંબચોરસ રૂમ હોય, હોલ હોય, પ્રાર્થના ખંડ હોય, એમાં ટાઇલ્સ લગાવવાની હોય. ટાઇલ્સ ચોરસ પણ હોય, લંબચોરસ પણ હોય. ત્યારે બંનેના ક્ષેત્રફળ પહેલા મેળવી લેવાના. અને આ રીતે ત્રિરાશી ન મૂકો તો સાદી ત્રિરાશી પણ આવે. સીધું આમ પણ તમે લખી શકો
કે જોઈતી ટાઇલ્સ બરાબર કુલ ક્ષેત્રફળ છેદમાં એક ટાઇલ્સનું ક્ષેત્રફળ અને આ ગુણાકાર બંનેના 12 × 5 એમના પ્રવાદી 144 × 100 એમના રહેવાનું તો તમને બહુ જલ્દી જવાબ મળે. છેદ ઉડાડવામાં મજા આવે. કુલ ક્ષેત્રફળ છે 144 × 100. નીચે ટાઇલ્સનું ક્ષેત્રફળ છે 12 × 5. તો આમાં તમને સરળ 12 થી 144 ને ભાગતા 12 144 ને 4 ને 5 વડે ભાગતા 20. 12 × 24 240 ટાઇલ્સ. આ બહુ સરળ પણ એ તમારી પસંદગી પ્રમાણે તમારે આ દાખલો ગણવાનો છે. તો આ દાખલા પણ ખૂબ સહેલા છે. હવે આપણે બી વિભાગ જોઈને આ પ્રકરણ પૂરું કરીએ એ પહેલા આ પ્રકરણમાં જ્યાં જ્યાં આકૃતિઓ આપેલી છે તેના માપ આપેલા છે, એના ક્ષેત્રફળો માંગ્યા છે, એની પરિમિતિ માંગી છે. તમારી રીતે તમારે ગણવાના. કારણ કે મેં કીધું કે એકદમ સહેલું પ્રકરણ છે એટલે એટલું તો તમે પણ કરી શકશો ને વિદ્યાર્થીઓ. એ જવાબદારી તમને સોંપું છું. બી વિભાગ જોઈ લઈએ આપણે પહેલા બોર્ડ સાફ કરી. બી વિભાગમાં 70 સેન્ટીમીટર અને 36 સેન્ટીમીટરનો લંબચોરસ છે. ટાઇલ્સનું માપ એનું એક છે. તો આપણે અહીંયા લખીએ બી વિભાગ માટે એમ પણ લખી શકીએ લંબચોરસની લંબાઈ 70 સેન્ટીમીટર આપેલી છે અને પહોળાઈ 36 સેન્ટીમીટર આપેલી છે. બી લંબચોરસ પ્રદેશનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ 70 ગુણ્યા 36 ચોરસ સેમી. આનો આપણે ગુણાકાર નથી કરવાનો. ચોરસ ટાઇલ્સનું ક્ષેત્રફળનો ગુણાકાર પણ નહીં કરીએ એટલે છેદ ઉડાડવામાં મજા આવે. એક લંબચોરસ ટાઇલ્સનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. એની લંબાઈ છે 5 સેન્ટીમીટર, પહોળાઈ છે 5 સેન્ટીમીટર એટલે ચોરસ સેન્ટીમીટર. અને સાદી રીતે પૂરું કરીએ તો જોઈતી ટાઇલ્સ બરાબર લંબચોરસનું ક્ષેત્રફળ 70 ગુણ્યા 36, ટાઇલ્સનું ક્ષેત્રફળ 12 ગુણ્યા 5. 12 × 1 = 12 × 3 = 36 અને 70 ને 5 વડે ભાગવું તો 14 × 5 = 70. એટલે જોઈતી ટાઇલ્સ 14 ને 41. આમ બી લંબચોરસ પ્રદેશમાં 42 ટાઇલ્સ જોઈશે. તો વિદ્યાર્થી મિત્રો તમે પણ આ રીતે વ્યવસ્થિત નોટબુકમાં દાખલા ઉતારશો એવી આશા રાખું છું. હવેના રાઉન્ડમાં તમને ફોન આવે ત્યારે આખું પ્રકરણ નોટબુકમાં ઘડીને સાઈડ કરાવજો. તો
તબિયતનું ખ્યાલ રાખજો. શુભ વેદના. જય શ્રી રામ.